ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો મસલ ફિઝિયોલોજીની અંદર સ્મૂથ મસલ આપણે સ્ટાર્ટ કરીએ છીએ. બુક કે સેમ્બ્યુલિંગમ અને ચેપ્ટર 33 સ્મૂથ મસલ્સ. Distribution of smooth muscle. Smooth muscle are non-striated and એટલે કે પ્લેન એન્ડ જેમ આપણે જોયું સ્કેલેટલ મસલ જે હતા એ સ્ટ્રાઇટેડ હતા, એટલે એની અંદર એવા ચટાપટ્ટા પડતા હતા. એનું કારણ શું હતું? બિકોઝ ઓફ કે પેલા જે સાર્કોલેમા હતા એની અંદર બે ટાઈપના જે થિક બેન્ડ અને થિન બેન્ડ હતા એ બંનેના લીધે ત્યાં આગળ આખા પટ્ટા જે પડતા હતા. હવે આ સ્મૂથ મસલની અંદર એવું સ્પેસિફિકલી અલગ કલર પડી આવે એવું કોઈ જ એવું સ્ટ્રક્ચર હોતું નથી. સ્મૂથ મસલ્સ આર નોન સ્ટ્રાઇટેડ એટલે કે પ્લેન હોય છે. એન્ડ ઇનવોલેન્ટરી મસલ, ઇનવોલેન્ટરી એટલે એની મુવમેન્ટ આપણા કંટ્રોલમાં હોતી નથી. These muscles are present in almost all the organ in the form of sheet, bundle or sheets around the other tissues. એટલે આખા ઓલમોસ્ટ દરેક ઓર્ગનની અંદર રહેલા હોય છે. કઈ રીતે? તો કાં તો શીટની રીતે, બંડલની રીતે, અથવા તો જે ટિશ્યુઝ હોય એની આજુબાજુની શીટની રીતે. સ્મૂથ મસલ ફોર્મ ધ મેજર કોન્ટ્રાક્ટાઇલ ટિશ્યુ ઓફ વેરિયસ ઓર્ગન. બધા જ ઓર્ગનની અંદર જે મેઇન કોન્ટ્રાક્ટાઇલ મિકેનિઝમ જે હોય છે એ ટિશ્યુની એ આ સ્મૂથ મસલ્સથી બનેલી હોય છે. જેમ કે યુસોફેગસની અંદર પણ જે કોન્ટ્રાક્ટ થવાનું જે એની એબિલિટી છે દેટ ઇઝ બિકોઝ ઓફ સ્મૂથ મસલ. હાર્ટની અંદર જે એને કોન્ટ્રાક્ટ ડાયલેટ અને કોન્ટ્રાક્ટ થવાની જે એબિલિટી છે દેટ ઇઝ બિકોઝ ઓફ સ્મૂથ મસલ્સ. સેમ વે સ્ટમકની અંદર, આંતરડાની અંદર, બધાની અંદર સેમ વસ્તુ છે. સ્મૂથ મસલ્સના લીધે જ એની કોન્ટ્રાક્ટિબિલિટી પોસિબલ થતી હોય છે. Structures in which smooth muscle fiber are present. So, one, wall of organ like a esophagus, stomach and intestine in gastrointestinal tract. Duct of digestive gland. એની અંદર પણ આપણને સ્મૂથ મસલ જોવા મળે. ડક્ટ બેઝિકલી એટલે મીન્સ આમ ગોલ બ્લેડર પોતે ડક્ટ નહીં, પણ એનેમાંથી જે કેરી કરીને લાવતું હોય બાઇલ એ જે ડક્ટ છે. પછી પેનક્રિયાઝની અંદર પેનક્રિયાટિક જ્યુસ જે લઈને આવતું હોય પેનક્રિયાટિક ડક્ટ, એ બધી જ ડક્ટ પણ સ્મૂથ મસલ ત્યાં આગળ રહેલા હોય છે. ઓકે, સો એના પછી છે થર્ડ, ટ્રેકિયા, બ્રોન્કિયલ ટ્યુબ એન્ડ એલ્વિયોલાર ડક્ટ ઓફ રેસ્પિરેટરી ટ્રેક. Fourth, ureter, urinary bladder and urethra in excretory system. Fifth, wall of blood vessel in circulatory system. Sixth, erector pylorium of the skin. 7, mammary gland, uterus, genital duct, prostate gland and scrotum in the reproductive system. 8, iris, ciliary body and of the eyes. ઓકે, હવે વેઇટ, તમને આમાં છે ને એનું પિક્ચર બતાડી દઉં. જે આપણા વાળ સપોઝ કંઈક એકદમ મીન્સ એકદમ થ્રિલિંગ કંઈ થઈ ગયું, બરાબર. ઘણા લોકોને પહેલાં જે એકદમ રૂંવાટા ઊભા થઈ જતા હોય છે ને, તો આપણા સ્કિનની નીચે હેરની જોડે સંકળાયેલા આવી રીતે ઇરેક્ટર પેલી મસલ્સ રહેલા હોય છે સ્કિનમાં દરેક હેરની આવી રીતે નીચે. અને એકચ્યુઅલમાં એવી કન્ડિશનની અંદર આ મસલ્સ કોન્ટ્રેક્ટ થાય છે જેના લીધે તમારા રૂંવાટા ઊભા થઈ જાય છે. ઓકે, સો ત્યાં આગળ પણ બેઝિકલી આપણને કયા મસલ જોવા મળે છે? તો સ્મૂથ મસલ. સો બેઝિકલી સ્કિનની અંદર પણ આ રીતે ઇરેક્ટર પેલી અહીંયા આગળ આવ્યું નીચે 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 યસ, ત્યાં આગળ આવી રીતે સ્મૂથ મસલ રહેલા હોય છે સ્કિનની અંદર. એના પછી મેમરી ગ્લેન્ડ, યુટ્રસ, જેનાઇટલ ડક્ટ, પ્રોસ્ટેટ ગ્લેન્ડ એન્ડ સ્ક્રોટમ ઇન ધ રિપ્રોડક્ટિવ સિસ્ટમ, આઇરિશ અને સિલિયરી બોડી ઓફ ધ આઈસ. ઓકે, હવે વાત છે ફંક્શન ઓફ સ્મૂથ મસલ. Smooth muscle are connected with very important functions in different part of the body. ચલો દરેક સિસ્ટમ જોતા જઈએ છે. સો ફર્સ્ટ આવે છે ઇન કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમ. સ્મૂથ મસલ ફાઇબર
around the blood vessels regulate the blood pressure and blood flow through different organ and region of the body. Obviously આપણું બ્લડ પ્રેશર મેનેજ થવા પાછળનું એક મોટું કારણ કે આપણા વેસલ્સની બ્લડ વેસલ્સની ઇલાસ્ટિસિટી. તો ઇલાસ્ટિસિટી કોના લીધે છે કે કોન્ટ્રેક્ટ અને ડાયલેટ થઈ શકે છે, દેટ ઇઝ બિકોઝ ઓફ સ્મૂથ મસલ ફાઇબર્સ. સો કાર્ડિયોવાસ્ક્યુલર સિસ્ટમની અંદર બ્લડ વેસલ્સમાં બ્લડ પ્રેશર રેગ્યુલેટ કરાવડાવે છે. રેસ્પિરેટરી સિસ્ટમની અંદર contraction and relaxation of the smooth muscle fiber of the air passage alter the diameter of air passage and regulate the inflow and outflow of the air. આપણું લંગ્સ આખું જે એની અંદર એલ્વિયોલાઈ રહેલા છે એના એ બધું જ જે એનું આખું એક્સપાન્શન થવું કે જેના લીધે એનો ડાયામીટર વધે છે, અંદર એર વધારે પ્રમાણમાં મળી શકે છે અને પછી એનું ડાયલેટેશન થયા પછી એનું કોન્ટ્રેક્શન થવું કે જેનાથી જે CO2 કલેક્ટ કરેલો છે આપણે બહાર એક્સપાન્ડ મીન્સ મોકલી શકીએ છીએ, બહાર કાઢી શકીએ છીએ. સો દેટ ઇઝ બિકોઝ ઓફ ઓલ્સો સ્મૂથ મસલ્સ. So contraction and relaxation of smooth muscle fiber of the air passage alter the diameter, alter એટલે બદલવો, alter the diameter of air passage and regulate the inflow and outflow of the air. Next comes the digestive system. Smooth muscle fiber in digestive tract help in movement of food substance, mixing of food substance with the digestive juice, absorption of digested material and elimination of unwanted substance. Sphincters along with the digestive tract regulate the flow of material. સો શરૂઆતથી જ આપણે જોવા જઈએ તો મોઢાની અંદર આપણે જ્યારે ફૂડ ચ્યુ કરીને ગળમાં ઉતારીએ છીએ સો યુસોફેગસની અંદર જે એનું આખું મૂવમેન્ટ થ્રુ નીચે સુધી પહોંચે છે ફૂડ સબસ્ટન્સ, દેટ ઇઝ બિકોઝ ઓફ કે યુસોફેગસની અંદર રહેલા સ્મૂથ મસલ ફાઇબર એવી રીતે કોન્ટ્રાક્ટ થાય છે અને ફૂડને નીચે ધકેલે છે. સો અને ત્યાં ગયા પછી નીચે સ્ટમકની અંદર તો એ ત્યાં આગળ સ્ટમક આખું જે આપણે કહીએ છીએ ને કે ભાઈ જઠરની અંદર વલોવાની પ્રક્રિયા થાય છે. સો દેટ ઇઝ બિકોઝ દેટ ઇઝ ધ મિક્સિંગ ઓફ ધ ફૂડ સબસ્ટન્સ. સો ડાયજેસ્ટિવ જ્યુસ જોડે સો એનું કામ પણ સ્મૂથ મસલના લીધે જ થતું હોય છે. એબ્ઝોર્પ્શન ઓફ ડાયજેસ્ટેડ મટીરિયલ એન્ડ એલિમિનેશન ઓફ અનવોન્ટેડ સબસ્ટન્સ એટલે કે જે આંતરડાની અંદર જે એબ્ઝોર્પ્શન થાય છે અને એના માટે પણ જે એને પેરિસ્ટાલ્ટિક મૂવમેન્ટ કરવી પડે છે તો તે પેરિસ્ટાલ્ટિક મૂવમેન્ટ પણ કોના લીધે થાય છે તો ઇટ ઇઝ બિકોઝ ઓફ સ્મૂથ મસલ્સ. એબ્ઝોર્બ થઈ ગયા પછી જે વધેલું ફિસિસ છે, જે સ્ટ્રૂલ છે એને પણ જ્યારે બહાર એલિમિનેટ કરવું હોય છે વિચ ઇઝ અનવોન્ટેડ સબસ્ટન્સ તો એ પણ કોના દ્વારા થઈ જાય છે તો આના મીન્સ આપણું લાર્જ ઇન્ટેસ્ટાઇન જે આખી પેરિસ્ટાલ્ટિક મૂવમેન્ટ કરતાં રેક્ટમ સુધી સ્ટૂલને લઈને પછી એનએસમાંથી આપણે એક્સપેલ આઉટ કરીએ છીએ. સો દેટ ઇઝ ઓલ્સો બિકોઝ ઓફ સ્મૂથ મસલ ફાઇબર. Sphincters along the digestive tract regulate the flow of material. Sphincters જે રહેલા છે ઉપર યુસોફેગસ સ્પિન્ટર રહેલું છે, પછી એની નીચે કાર્ડિયાક સ્પિન્ટર છે, પછી પાયલોરિક એન્ટ્રમ આવશે. આ બધી જ જગ્યાએ જેટલા સ્પિન્ટર લાગેલા છે સો એના લીધે આપણો ફૂડનો પેલો ટ્રેક એટલે ઉપરથી નીચે જવાનું, પાછું નથી આવતું નોર્મલ ફિઝિયોલોજીકલ કન્ડિશનની અંદર. સો એ નક્કી કરવાવાળું એ નક્કી એટલે આ ટ્રેક આપણો નક્કી કરવા પાછળ પણ સ્મૂથ મસલનું એટલું જ ઇમ્પોર્ટન્ટ છે એઝ અ સ્પિન્ટર તરીકે. ઓકે, સો ધીસ વોઝ ઇન ધ ડાયજેસ્ટિવ સિસ્ટમ. હવે એના પછી આવે છે ઇન ધ રિનલ સિસ્ટમ. Smooth muscle fiber in a renal blood vessel regulate the renal blood flow and glomerular filtration rate. Smooth muscle in the ureter propel the urine from the kidney to urinary bladder through the ureter. Smooth muscles present in the urinary bladder help voiding the urine to exterior. So basically જે પ્રોસેસ આખી ગાળણની જે પ્રક્રિયા થતી હોય છે એની પાછળ રિનલ બ્લડ સિસ્ટમની અંદર પણ આનું સ્મૂથ મસલ ફાઇબરનું એટલું જ કોન્ટ્રીબ્યુશન છે. સો smooth muscle fiber in the renal blood vessel regulate the renal blood flow. renal blood flow regulate કઈ રીતે કરે કે બ્લડ વેસલ્સની સાઇઝ મોટી અથવા તો નાની કરીને બ્લડ ફ્લો રેગ્યુલેટ કરે છે. એ બ્લડ ફ્લો રેગ્યુલેટ થાય છે એના લીધે જ ગ્લોમેરુલાર ફિલ્ટ્રેશન રેટ પણ રેગ્યુલેટ થઈ શકે છે. સ્મૂથ મસલ્સ ઇન ધ યુરેટર પ્રોપેલ્સ ધ યુરિન ફ્રોમ કિડની ટુ યુરિનરી બ્લેડર. હવે જે
કિડનીમાં જે યુરિન હવે એક્યુમ્યુલેટ થયું છે એ પણ યુરેટર દ્વારા ક્યાં આગળ જાય છે તો યુરિનરી બ્લેડરની અંદર એક્યુમ્યુલેટ થાય છે. એ પણ યુરેટરની અંદર પણ સ્મૂથ મસલ રહેલા છે. ત્યાર પછી યુરિનરી બ્લેડરની અંદર જે પણ યુરિન એક્યુમ્યુલેટ થયું એ યુરિનરી બ્લેડર પણ શું થાય છે, એનું પણ સંકોચન થાય છે, એટલે કે મૂત્રાશયની વાત છે. તો એનું પણ સંકોચન થાય છે અને પછી યુરિનરી બ્લેડરમાંથી યુરિન બહાર એક્સટિરિયરલી વોઇડ થાય છે. સો ઇટ વિલ ઓલ્સો ઇન્ક્લુડ ધ સ્મૂથ મસલ ફાઇબર એક્ટિવિટી. ઓકે, હવે એના પછી સિસ્ટમની વાત કરીએ તો બીજી સિસ્ટમ જે એમાં આપણને હેલ્પ કરે છે, સો દેટ ઇઝ ઇન ધ રિપ્રોડક્ટિવ સિસ્ટમ. સો ઇન મેલ, smooth muscle fiber facilitate the movement of a sperm and secretion from the accessory gland along with the reproductive tract. Okay, so મેલની અંદર જે સ્પર્મને જે સ્ક્રોટમ ટેસ્ટિસમાંથી લઈને બહાર એક્સટિરિયરમાં જે એક્સપેલ કરવા સુધીનું જે બધું જ કામ છે, જે વર્ક છે આખું, એ એકચ્યુઅલમાં સ્મૂથ મસલ ફાઇબરની હેલ્પ થ્રુ જ થાય છે. સો ઇન મેલ, સ્મૂથ મસલ ફાઇબર ફેસિલિટેટ ધ મૂવમેન્ટ ઓફ સ્પર્મ એન્ડ સિક્રેશન ફ્રોમ ધ એસેસરી ગ્લેન્ડ અલોંગ વિથ ધ રિપ્રોડક્ટિવ ટ્રેક. ઇન ફિમેલ, ધીસ મસલ એક્સેલરેટ ધ મૂવમેન્ટ ઓફ સ્પર્મ થ્રુ ધ જેનાઇટલ ટ્રેક. એક વખત વજાઇનાની અંદર જ્યારે સ્પર્મ ઇજેક્યુલેટ થઈ જાય છે સિમેન, એ પછી એ સિમેનને ઉપર લઈ જવાનું કામ આપણે ગાયનેક મીન્સ રિપ્રોડક્ટિવ સિસ્ટમની અંદર ભણી ગયા કે જે વજાઇના હોય એ અપવર્ડ સાઈડ એની કાઇન્ડ ઓફ પેરિસ્ટાલ્ટિક મુવમેન્ટ જેવું થતું હોય, અને હવે એ મુવમેન્ટના લીધે જે અપવર્ડ મુવમેન્ટ થતી હોય છે એના લીધે આપણને એ સ્પર્મ છે ઇઝીલી ઉપરની સાઈડ અપવર્ડ્સ ટ્રાવેલ કરી શકે છે. સો ઇન ફિમેલ, ધીસ મસલ એક્સેલરેટ ધ મૂવમેન્ટ ઓફ સ્પર્મ થ્રુ ધ જેનાઇટલ ટ્રેક આફ્ટર સેક્સ્યુઅલ એક્ટ. મૂવમેન્ટ ઓફ ઓવમ ઇન યુટ્રસ થ્રુ ફેલોપિયન ટ્યુબ. અને એ જ રીતે ઓવમ જે છે કે જે ઓવરીમાંથી બનીને આવે છે, એ ફેલોપિયન ટ્યુબ દ્વારા ધીરે ધીરે યુટ્રસની નજીક આવતું જાય છે, બરાબર. સો એ પણ સ્મૂથ મસલ્સને લીધે જ આ વસ્તુ પોસિબલ થતી હોય છે. પછી છે એના સિવાય એક્સપલ્શન ઓફ મેન્સ્ટ્રુઅલ ફ્લુઇડ એન્ડ ડિલિવરી ઓફ ધ બેબી. જો આપણે પેલું કીધું ને કે જો સીમેન અંદર ઇજેક્યુલેટ થયું હોય તો અપવર્ડ મુવમેન્ટ થતી હોય, ઓર એલ્સ મેન્સ્ટ્રુઅલ ફ્લુઇડ જે બહાર કાઢવાનું હોય તો એ ડાઉનવર્ડ મુવમેન્ટ, એટલે એ પણ કોન્ટ્રેક્શન એ જે થતું હોય, દેટ ઇઝ બિકોઝ ઓફ વિથ ધ હેલ્પ ઓફ સ્મૂથ મસલ્સ. અને જે બેબી ડિલિવર કરવાનું હોય છે એ વખતે પણ જે કોન્ટ્રેક્શન યુટ્રસનું થતું હોય છે, દેટ ઇઝ ઓલ્સો બિકોઝ ઓફ સ્મૂથ મસલ્સ. નો ડાઉટ એની અંદર બીજા આપણા એબડોમિનલ મસલ્સને એ બધા જ આપણને પુશ કરવા માટે હેલ્પ કરતા હોય છે, પણ જે મેઇન કોન્ટ્રેક્ટાઇલ, જે યુટ્રસ જે કોન્ટ્રેક્ટ થવાનું કામ છે, જે ડાયલેટ થયું છે બેઝિકલી, એ પણ સ્મૂથ મસલ ડાયલેટ થયા છે, અને જે કોન્ટ્રેક્ટ થશે એ પણ સ્મૂથ મસલ જ કોન્ટ્રેક્ટ થવાના છે. ઓકે, સો રિપ્રોડક્શનમાં આ રીતે હું તમને વિડીયો શોધવાનો ટ્રાય કરું. જો આનો એક એનિમેટેડ વિડીયો મળે ને, લેટ મી શો યુ. વેઇટ. યસ, તો ન્યુક્લિયસ મેડિકલ મીડિયા કરીને જે એક ચેનલ છે, અને એની અંદર એ લોકો બધા જ એનિમેટેડ વિડીયો બતાડે છે બધી જ મેડિકલ રિલેટેડ વસ્તુને. તો ક્યારે પણ કોઈ પણ કન્સેપ્ટ જ્યારે ક્લિયર ના થતો હોય, ઓર એલ્સ હું તો કહું ક્લિયર થઈ ગયા પછી મારી પર્સનલ ટેવ એવી હતી કે મારે એનું કંઈક એનિમેશન જોવા જોઈએ. એમાં મોટાભાગે હું ન્યુક્લિયસ મેડિકલ મીડિયાના જ હતો, બાકી ઘણા એમને એમ પણ હોય છે. સો આને આવી રીતે જોવાના રાખવા તો એક વખત બેઝિક કન્સેપ્ટ આપણો ક્લિયર થઈ જાય. Fertilization is the epic story of a single sperm facing incredible odds to unite with an egg and form a new human life. It is the story of all of us. However, many survive because of the protective elements provided in the fluid surrounding them. Next, the sperm must pass through the cervix and usually it remains tightly closed, but here the cervix is open for a few days while the woman ovulates. The sperm swim through the cervical mucus, which is thinned to a more watery consistency for easier passage. અત્યારે સ્પર્મ ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમની અંદર જ છે. ઓકે, સર્વિક્સ રિલેટેડ વાત કરે છે.
Once inside the cervix, the sperm continues swimming toward the uterus, આ સર્વિસ though મારી millions પાસ will થાય. die trying to make it through the mucus. Some sperm remain behind, caught in the folds of the cervix, but they may later continue the journey as a backup to the first group. Inside the uterus, muscular uterine contractions are એક્ઝેક્ટલી સી હવે અહીંયા સ્પર્મ એ વોલ ઉપર ટચ થયેલું છે અને એવી મસલ્સ કોન્ટ્રેક્ટ થાય છે એના લીધે સ્પર્મ અપસાઇડ ટ્રાવેલ કરી શકે છે. assist the sperm may later continue the journey as a backup to the first group. Inside the uterus, muscular uterine contractions assist the sperm on their journey toward the egg. However, resident cells from the woman's immune system, mistaking the sperm for foreign એ આખી સ્મૂથ મસલની વોલ હતી, સો જેના લીધે એ ધીરે ધીરે સ્પર્મ આગળ invaders travel કરી destroy શકે. thousands more. Next, half the sperm head for the empty fallopian tube, while the other half swim toward the tube containing the unfertilized egg. Now, only a few thousand remain. Inside the fallopian tube, tiny cilia push the egg toward the uterus. To continue, the sperm must surge against this motion to reach the egg. Some sperm get trapped in the cilia and die. During this part of the journey, chemicals in the reproductive tract cause the membranes covering the heads of the sperm to change. As a result, the sperm become hyperactive, swimming harder and faster toward their destination. At long last, the sperm reach the egg. Only a few push through this lattice on the surface. ઓકે, આપણે આટલા સુધી જ કામનું હતું. સો બેઝિકલી આ રીતે સ્પર્મને એ કોન્ટ્રેક્શન, સ્મૂથ મસલનું કોન્ટ્રેક્શન આપણને એ રીતે હેલ્પ કરતું હોય છે. ઓકે, યસ, સો ડન. હવે એના પછી આવે છે સ્ટ્રક્ચર ઓફ સ્મૂથ મસલ્સ. Smooth muscle fiber are fusiform or elongated cell. Fusiform basically mean એટલે આ શેપની વાત કરે છે, બરાબર? અહીંયા બતાવેલું છે એ રીતે. The smooth muscle fiber are fusiform or elongated cell. These fibers are generally very small, measuring 2 to 5 micron in diameter and 50 to 200 micron in length. બરાબર, 2 થી 5 મીટર જેટલી એની મીટર ક્યાં માઇક્રોન જેટલો એનો ડાયામીટર હોય છે અને 50થી 200 માઇક્રોન જેટલી એની લેન્થ હોય છે. ન્યુક્લિયસ ઇઝ સિંગલ એન્ડ ઇલોંગેટેડ. જ્યારે જે સ્કેલેટલ મસલ હતા ને એની એ મલ્ટી ન્યુક્લિએટેડ હતા, જ્યારે સ્મૂથ મસલ એ સિંગલ ન્યુક્લિયસ છે, બરાબર? સો ન્યુક્લિયસ ઇઝ સિંગલ એન્ડ ઇલોંગેટેડ એન્ડ ઇટ ઇઝ સેન્ટ્રલી પ્લેસ્ડ. વચ્ચોવચ પ્લેસ હતા, જ્યારે પેલામાં સાઈડમાં પ્લેસ હતા. નોર્મલી 2 or more nuclei are present in the nucleus. ન્યુક્લિયસની અંદર 2 અથવા વધારે ન્યુક્લિયોલ્સ રહેલા હોય છે, બરાબર? અહીંયા 2 ન્યુક્લિયોલ્સ બતાવેલા છે. ઓકે, હવે એના પછી આવે છે માયોફિબ્રિલ્સ અને સાર્કોમેર. Well defined myofibril and sarcomere are absent in smooth muscle, so alternate dark and light band are absent. બરાબર, એના લીધે આપણને પેલા સ્ટ્રાયેશન દેખાતા નથી, અને સ્ટ્રાયેશન નથી દેખાતા એટલા માટે એને આપણે સ્મૂથ મસલ કહીએ છીએ. એટલે યસ, the well defined myofibril and sarcomere are absent in smooth muscle, so the alternate dark and light band are absent. Absence of dark and light band gives the non-striated appearance to the smooth muscles. બરાબર, સો બેઝિકલી આપણે જોવા જઈએ તો આની અંદર આપણને ડાર્ક અને લાઇટ બેન્ડ જોવા નથી મળતા અને એના લીધે અપીરિયન્સ આપણને સ્મૂથ દેખાય છે. દેટ્સ વાય ઇટ ઇઝ કોલ્ડ ધ સ્મૂથ મસલ અને નોન સ્ટ્રાઇટેડ હોય છે. એના પછી વાત છે માયોફિલામેન્ટ અને કોન્ટ્રેક્ટાઇલ પ્રોટીન્સ. કોન્ટ્રેક્ટાઇલ પ્રોટીન્સ ઇન સ્મૂથ મસલ ફાઇબર આર એક્ટિન, માયોસિન એન્ડ ટ્રોપોમાયોસિન. બટ ટ્રોપોનિન ઓર ટ્રોપોનિન લાઇક સબસ્ટન્સ ઇઝ એબસન્ટ, કે જે સ્કેલેટલ મસલની અંદર પ્રેઝન્ટ હતું. ઓકે, 3 વસ્તુ અંદર આપણને પ્રેઝન્ટ છે. કોન્ટ્રેક્ટાઇલ પ્રોટીન ઇન ધ સ્મૂથ મસલ ફાઇબર આર એક્ટિન, માયોસિન અને ટ્રોપોમાયોસિન.
ટ્રોપોનિન અંદર પ્રેઝન્ટ હોતું નથી. Thick and thin filament are present in smooth muscles. However, these filaments are not arranged in orderly fashion as in the skeletal muscle. જેમ skeletal muscles ની અંદર એક સ્પેસિફિક ઓર્ડરની અંદર ગોઠવાયેલા હતા, અહીંયા એવી રીતે ગોઠવાયેલા હોતા નથી, એ આડાઅવડા ગોઠવાયેલા હોય છે. કઈ રીતે આડાઅવડા? વેઇટ, જેમ કે અહીંયા એક આવી રીતે સાર્કોમેર પૂરો થતો હતો, પછી એની બાજુમાં તરત આવી રીતે બીજો રહેતો હતો, બરાબર, અને આ વસ્તુ આવી રીતે આખી લેન્થમાં પ્રોપર ગોઠવાયેલી રહેતી હતી. જ્યારે સે સપોઝ આ સ્મૂથ મસલ છે, સો એની અંદર કોક અહીંયા આવી રીતે આડો ગોઠવાયેલો હશે, એક અહીંયા હશે, એક અહીંયા હશે, એક અહીંયા હશે, અહીંયા હશે, આવી રીતે એ ગમે તે આડાવડા ગોઠવાયેલા છે, બરાબર. થીક અને થિન ફિલામેન્ટની વાત છે. The thick filament are formed by the However, these filaments are not arranged in orderly fashion as in the skeletal muscle. Thick filaments are formed by myosin molecule and are scattered in the sarcoplasm. જે ફિગરની અંદર મેં બતાવ્યું એ રીતે સ્કેટર્ડ એટલે ફેલાયેલા, ગમે ત્યાં વિખરાયેલા પડ્યા હોય છે. This thick filament contain more number of cross bridges than in the skeletal muscle. Thin filament are formed by the actin and tropomyosin molecule. બરાબર. થિક ફિલામેન્ટ એટલે બેઝિકલી માયોસિનની આપણે વાત કરી રહ્યા છીએ, તો એની અંદર શું કીધું એમણે? ક્રોસ બ્રિજીસ વધારે હોય છે સ્કેલેટલ મસલની અંદર જે હોય છે એના કરતાં. આ બધા જે આવી રીતે માયોફિબ્રિલ જે ક્રોસ બ્રિજીસ બનાવતા હતા એ કમ્પેરેટિવલી સ્કેલેટલ મસલ કરતાં આની અંદર આપણને વધારે જોવા મળે છે. This thick filament contain more number of cross bridges than in the skeletal muscle. Thin filament are formed by the actin and tropomyosin molecules. Wait. Smooth muscles. આપણે આગળ ભણવાનું આવશે સી ડેન્સ બોડી. સ્મૂથ મસલ્સની અંદર વચ્ચે વચ્ચે આવી રીતે ડેન્સ બોડી રહેલી હોય છે અને એની જોડે આ રીતના થિક ફિલામેન્ટ અને થિન ફિલામેન્ટ અટેચ હોય છે. સો જ્યારે એનું કોન્ટ્રેક્શન થશે ત્યારે આ બધા જ જેટલી અલગ અલગ જગ્યાએ તમને ડેન્સ બોડી દેખાય છે એ બધા એકબીજાથી કોન્ટ્રેક્ટ થશે, એકબીજાની નજીક આવશે. સો સી તમે આ વાળો પટ્ટો જુઓ, આ જુઓ અને આ જુઓ, આ બધા જ એકબીજાની કોઈ જ ઓર્ડરલી ફેશનમાં નથી, બધા આમ આડેઅવડે ગોઠવાયેલા છે. હા, એ બધાનું જોડાણ તમને ડેન્સ બોડી જોડે મળશે. જ્યારે અહીંયા કેવું હતું, એક સરખા એક લાઇનમાં બધા જ ગોઠવાયેલા હતા, બરાબર, સ્કેલેટલ મસલ્સની અંદર. વેઇટ ઉભારો. સ્ટ્રક્ચર ઓફ સ્મૂથ મસલ્સ. According to આમાં પણ તમને થોડો આઈડિયા આવી શકે કે આવી રીતે આખા સ્મૂથ મસલ્સની અંદર આવી રીતે ડેન્સ બોડી રહેલી છે અને એની જોડાણમાં એની જોડે આવી રીતે બધા ફાઇબર, થિક ફાઇબર અને થિન ફાઇબર જોડાયેલા છે, બરાબર. સો બેઝિકલી ડેન્સ બોડી એટલે એવી ગાંઠ તમે કહી શકો કે જેની જોડે જોડે આપણને માયોસિન, જે છે અહીંયા ઝૂમ કરીને વ્યવસ્થિત આપેલું છે, વચ્ચે માયોસિન છે ને આજુબાજુ
એક્ટિંગ ફિલામેન્ટ છે. એટલે જ્યારે કમ્પ્રેસ થશે ને ત્યારે આ બધા ડેન્સ બોડી એકબીજાની નજીક આવશે અને રિલેક્સ થશે તો ડેન્સ બોડી એકબીજાની દૂર જશે. સો આ રીતે બેઝિક સ્ટ્રક્ચર એનું અંદરનું રહેલું હોય છે. હજી એક પ્રોપર ફિગર મળતી નથી. જો આની ઉપરથી આપણને આઈડિયા આવે કે ભાઈ કોઈ પણ આડેઅવળી જગ્યાએ બધા ડેન્સ બોડી ગોઠવાયેલા છે. આડીઅવળી જગ્યાએ જે એના કોન્ટ્રાક્ટાઇલ ફિલામેન્ટ છે એ બધા ગોઠવાયેલા છે. સો એના લીધે એનો શેપ અને એ બધું જ એ બધી જ દિશામાં આવી રીતે કોન્ટ્રાક્ટ પણ પ્રોપર વેમાં થઈ શકે છે. ઓકે, યસ. સો એટલી વસ્તુ ખબર પડી કે મેઇન કોન્ટ્રાક્ટાઇલ પ્રોટીન તરીકે એક્ટિન, માયોસિન અને ટ્રોપોમાયોસિન રહેલા છે. ટ્રોપોનિન આની અંદર હોતો નથી. થીક અને થિન ફિલામેન્ટ આર પ્રેઝન્ટ ઇન ધ સ્મૂથ મસલ્સ, પણ એમની ગોઠવણ એ એકદમ ઓર્ડરલી ફેશનમાં હોતી નથી જેવી સ્કેલેટલ મસલની અંદર હોય છે. Thick filament are formed by the myosin molecule and are scattered in the sarcoplasm. Thick filament contain more number of cross bridges than in the skeletal muscle. Oh, wait, ચલો આની જ બીજો ફિગર મળે ને તો કમ્પેર થઈ જશે. Cross bridges in smooth muscle versus skeletal muscle. એવું કમ્પેર કરીને તો બતાડ્યું નથી, પણ नहीं તમારે अपने आप समझना पड़ेगा કે ઇન શોર્ટ જે આવા ક્રોસ બ્રિજીસ જે બનતા હોય છે એ સ્કેલેટલ મસલની અંદર જેટલા બને છે એના કરતાં સ્મૂથ મસલ્સની અંદર વધારે પ્રમાણની અંદર બનતા હોય છે. Yes, this thick filament contain more number of cross bridges than in the skeletal muscle. Thin filament are formed by the actin and tropomyosin molecule. Okay. એના પછી આવે છે dense bodies. Dense bodies are the spatial structure of smooth muscle fiber to which actin and tropomyosin molecule of thin filament are attached. See, આપણે આની આગળ જે ફિગર જોઈ હતી ને એકદમ પરફેક્ટલી આવડી. યસ, તો રાઈટ સાઈડ જે ફિગર છે એ અત્યારે ધ્યાનમાં રાખો. ડેન્સ બોડી જે છે એની જોડે આ જે પતલાવાળા ફાઇબર થિન ફિલામેન્ટ એટલે કે એ શેના બનેલા છે? એક્ટિન અને ટ્રોપોનિનના બનેલા છે. સોરી, ટ્રોપોમાયોસિનના. ટ્રોપોનિન હોતું જ નથી, યાદ રાખવાનું. સ્મૂથ મસલની અંદર ટ્રોપોનિન હોતું નથી. Yes, so dense body are a special structure of smooth muscle fiber to which actin and tropomyosin molecule of thin filament are attached. The dense body are scattered all over the sarcoplasm in the network of intermediate filament. સી આપણે અહીંયા વસ્તુ જોયું કે ભાઈ સ્મૂથ મસલ્સમાં એક આખું નેટવર્ક આખું પોતાનું જાળું રચી દે છે સ્મૂથ મસલ્સની આસપાસ. કોની વાત કરું છું? ડેન્સ બોડીઝની વાત કરું છું, બરાબર. તો ડેન્સ બોડી આખા સ્મૂથ મસલ્સની આસપાસ બધી જ જગ્યાએ આવી રીતે ગોઠવાયેલા છે અને એ આખું જાળું રચે છે. અને એની જોડે શું જોડાયેલું છે? તો એક્ટિન અને ટ્રોપોમાયોસિનના ફિલામેન્ટ જોડાયેલા છે અને વચ્ચે એની વચ્ચે જે રહેલું છે દેટ ઇઝ માયોસિન. ક્યાં ગયું? અરે The dense bodies are scattered all over the sarcoplasm in the network of intermediate filaments, which is formed by the protein densmin. Some of the dense bodies are firmly attached with the sarcolemma. ઘણી બોડીઝ એવી પણ છે કે જે સાર્કોલેમા જોડે એકદમ ટાઇટલી અટેચ છે. The anchoring of the dense body, intermediate filament and the thin filament make the smooth muscle fiber shorten when the sliding occur between the thick and thin filament. હવે વેટ, તમને છે ને
યસ, જો અહીંયા ફર્સ્ટ સૌથી ઉપર જુઓ, જે યલો કલરના વચ્ચે જે ફાઇબર બતાવેલા છે, જે આખું સ્ટ્રક્ચર બતાવેલું છે, જેનાથી પણ ડેન્સ બોડી એકબીજા જોડે કનેક્ટ થાય છે, એને આપણે કીધું ઇન્ટરમીડિયેટ ફિલામેન્ટ, બરાબર. એના પછી આવી રીતે થિક ફિલામેન્ટ, થિન ફિલામેન્ટથી આખું બનેલું હોય છે સ્ટ્રક્ચર. હવે એના પછી મેમ્બ્રેન ડેન્સ એરિયા એ હમણાં આવે છે. ચલો, ડેન્સ બોડી આપણે જોઈ લીધું. મિકેનિકલ જંક્શન કપલિંગ સેલ એ હમણાં જોઈએ છે. ગેપ જંક્શન એ પણ આપણે જોવામાં આવશે. ઓકે, ચલો, તમને ડેન્સમિન પર્ટિક્યુલરલી એવી રીતે તો કશે રીતે એમ નહીં બતાવ્યું કે ભાઈ આ એનું બનેલું છે, બટ ધ થિંગ ઇઝ કે જે ઇન્ટરમીડિયેટ ફિલામેન્ટ છે આપણા, જે યલો કલરના તમને જે દેખાય છે કે જે ડેન્સ બોડીને કનેક્ટ કરે છે, એ ઇન્ટરમીડિયેટ ફિલામેન્ટ કયા પ્રોટીનના બનેલા છે? સો દે આર ફોર્મ બાય ધ ડેન્સમિન પ્રોટીન, બરાબર. ઓકે, સો વન્સ અગેન અહીંયાથી the dense body are scattered all over the sarcoplasm in the network of intermediate filament. Intermediate filament એટલે જે યલો કલરના તાંતણા હતા કે જે ડેન્સ બોડીને એકબીજા જોડે કનેક્ટ કરતા હતા, તે એનુંથી આખું એક નેટવર્ક બનાવે છે, એક જાળું બનાવે છે, વિચ ઇઝ ફોર્મ કે જે નેટવર્ક એનું બનેલું છે, તો ઇટ ઇઝ ફોર્મ બાય ધ પ્રોટીન ડેન્સમિન. Some of the dense body are firmly attached with sarcolemma. ઘણી ડેન્સ બોડી હોય છે જે સાર્કોલેમા જોડે એકદમ ફોર્મલી અટેચ છે. ધ એન્કરિંગ ઓફ ડેન્સ બોડી, intermediate filament and the thin filament make the smooth muscle fiber shorten when sliding occur between the thick and thin filament. હવે સી, આ જેટલું આખું સ્ટ્રક્ચર બતાવ્યું એના લીધે જ્યારે આ થિક અને થિન ફિલામેન્ટ એકબીજા ઉપર આવી રીતે સ્લાઇડ કરશે તો આખું જ સ્મૂથ મસલ એ પોતે પણ કોન્ટ્રેક્ટ થશે. સે આમાં એવું કેવું કીધું કે ભાઈ ઘણા ડેન્સ બોડી એવા પણ છે જે સાર્કોલેમા જોડે ફોર્મલી અટેચ છે. ઓબ્વિયસલી એ વસ્તુ જરૂરી છે, કારણ કે જો એ હોય તો જ એ આખા સ્મૂથ મસલ્સને પકડીને એની વોલને પકડીને પોતાની સાથે કોન્ટ્રેક્ટ કરી શકશે. સો ધ એન્કરિંગ ઓફ ડેન્સ બોડી ઇન્ટરમીડિયેટ, એન્કરિંગ એટલે આ બધાનું જોડાણની વાત છે, બરાબર. એન્કરિંગ એટલે હુક, એક રીતે જે આપણે હોડીમાં નીચે એને ઊભી રાખવા માટે જે એન્કર નાખતા હોય છે, તે જ રીતે એન્કરિંગ ઓફ ધ ડેન્સ બોડીઝ, intermediate filament and the thin filament make the smooth muscle fiber shorten when sliding occur between the thick and thin filament. Another interesting feature is that dense body are not arranged in straight line. Obviously એક straight line ની અંદર નથી આડાવડા ગોઠવાયેલા છે. Because of this, smooth muscle fiber twist like a corkscrew during the contraction. ઓકે, ચલો, આ કોન્ટ્રેક્ટેડ આપણને જોવા મળી જાય ને, તો contraction of smooth muscle fiber. Here's a summary from Wikipedia. Smooth muscle contraction is caused by the કોર્ક સ્ક્રૂ એટલે એક રીતે છે ને આમ પેલું કહીએ ને નીચોવાઈને એમ આમ. ઓકે, વિડીયો હોય તો સૌથી વધારે મજા આવશે. ઓકે, છોડો. ઇન શોર્ટ, કોર્ક સ્ક્રૂની રીતની વાત છે, એટલે કે જેની અંદર એ આખું આમ પેલું આપણે કપડું નીચવીએ તો કેવું એક પાર્ટ એનો બીજી બાજુ જાય, બીજો બંને પાર્ટ એકબીજાથી ઓપોઝિટ ડાયરેક્શનની અંદર જાય. સો એ રીતે એના કોન્ટ્રેક્શનની વાત છે. અનધર ઇન્ટરેસ્ટિંગ ફીચર ઇઝ દેટ dense body are not arranged in the straight line. Because of this, smooth muscle fiber twist like a corkscrew during contraction. અરે સ્ક્રૂ જેમ આમ નીચે ધીરે ધીરે આમ આખો વળાંકમાં જતો હોય છે ને, બરાબર. આ બતાવ્યું છે ઇન શોર્ટ આ જ રીતે, બરાબર. ઓકે, corkscrew during contraction. Adjacent smooth muscle fiber are bound together at dense body. It helped to transmit the contraction from one cell to another cell throughout the tissue. હવે એક સેલમાંથી બીજા સેલમાં કઈ રીતે ટ્રાન્સફર થશે? તો એડજેસન્ટ સ્મૂથ મસલ ફાઇબર એ
બાઉન્ડ ટુગેધર, એકબીજા જોડે જોડાયેલા હોય છે સ્મૂથ મસલ્સને. એના લીધે આ એકમાં નહીં પણ ધીરે ધીરે બધા જની અંદર કોમન એનો સમ ટોટલ આપણને જોવા મળે છે. ઓકે, સો આપણે આ લેક્ચરની અંદર એટલે સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર કન્ટિન્યુ કરીશું. ત્યાં સુધી કંઈ ક્વેશ્ચન, કંઈ ક્વેરી, કંઈ ડાઉટ, પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ દેન, ગુડ બાય.